બોલાવો એ મારી આયુ ના કડા એ જગતની માલિક પર લખેલા તો હવ વાસે પણ કદાચ મને આયુ ના આગેવાન મને બિન ખેતલા ને હાથ કરે અને જો કદાચ જો કોરા હોય ને જો વાસી નો આયલો જાવ ને એ તું મને આયુ ના આગેવાન વીર ખેતલા ને મને ખોટ લાગી જાય ઓ ખેતલા ને મને ખોટ લાગી જાય ઓ એ હાથી ગાદી નો હાવ ધણી બની જાય પણ જો મારી વસ્તીની જો ભાંગલ ગાદી છે ને અને બટા જો ગરીબ ભાગલો છે ને જો રેઠો મેલીની જાવ અને જો ભાંગલા ગાડે કદાચ જો આવીને બેહું નહીં ને એ તું મને આદિના કાંઠાની જેવી મને પીઠણ ને ખોટ લાગી દે ઓ પીઠણ ને ખોટ લાગી દે ઓ બોલો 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 મારી દહેલી નાગડી ભાઈ મારી કરડિયાની નાગડી તને જાજા જહલા એ તારા નાગના કડે તો બધા ખાડા તુંદી જીવી જાય પણ હવા વેતી નાગણી મેલડી કદાચ દહ મારું અને બધા જો દાબા પગે મારું અને જો જમણો કદાચ ધરતી માથે મેલવા જાઉં ને એ તું મને નાગની મને મેલડી ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ગરીબનો માળો વિખાવા દઉં અને કદાચ મારી ગરીબ વસ્તીની વેગરી થઈને ઊભી રહું ને એ તું મને નાગણી મને મેલડી ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ગામ ખેડાય ખેતર ખેડાય ગમે તેવો તમારો છબરબંધી માણા હોય ને એના ઘરની માલી પાસે ખેતર ખેડી દેવાય પણ મારી હોટલમાંથી નાગણી મારી મેલડીનો સારો ન કરાયો બેટા મારી મેલડીનો તો સારો ન હોય પણ મારી મેલડીના પહોળાનો કદાચ સારો કરી જાય અને કદાચ જો થોડી આંખ કરે અને જો આંખના નેતર નો ખેંચી લઉં ને એ તું મને મેલડી ના ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ વાય મારી ઉમેરાના ખાની જીવી મારી પેથિયાની તલવાર મારી ધાવડી
બધા જગતમાં તારું કોઈ નથી ને હાલ ઉમેડા છોડી બધા રાતના ખળાની ધાર માથે હાલ અને જ્યાં લાગી એ મારી ધાવડીનું નામ લે ત્યાં લાગી જો અમર નામ ન રાખું ને એ તું મને બેચેની ધાવડીને ખોટ લાગી જાય ઓ તું મારું હાસુ રતન રતન મારા દાદા હગરામની દીવી યા મારા પડેલ પાનિયાના હિસાબી હિસાબી ભાવ ધર્મ પાસે તમે લાખો રૂપિયા વાપરો સંતી દાદા જ્યાં લગી આપણા અંતરનો ભાવ ન હોય ત્યાં લગી ધર્મ નથી જમતો પુનાભાઈ આપણા અંતરનો જ્યાં લગી ભાવ ન હોય ત્યાં લગી નો ધર્મ જમે લાખો રૂપિયાનો ખર્ચો ભલે કરો તમે આવડો મોટો ગમે તેવડો માંડવો કરો ને તો ભગવતી માતાજી છે ને એ ઓલી કળા તમે જારો ને માંડવાની કળા ખાલી એનો હવન જ જમે છે માણા કીએ છે હોય અંતર કેરો હાથ તો ઓલો ચિત્રા કેરો ઢીંગલો હોય ને એ ધોણે કહીજો ધરમપુરની સૈગા માથે થોડી મૂડી મરી થોડી મૂડી મરી થોડી મૂડી લૂંટાવા દેતી નહીં મારા બાપ હગરામની દીવી દીવી આપણે ભાગલો છે ને અને મારી વસ્તીની આમ છે ને બેટા હાલે એવડી જગ્યા માથા ગરીબનો મુઠ્ઠી જાહેર કણુકો ખાવા ઉતરવાની સૌ પણ એવડા ઈ જગ્યા માથે જો સદનનું ઝાડવું બની અને જો ઓતરા ફંખીડાનો વિહામો ન બની જાવ ને તેથી મને દાદા હંગરા મુકડી હાજી દેવીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ માયા હોય રૂપિયા હોય ધન હોય ને હવ આવકારો આપે ઓલો ગરીબ ભાગલો હોય દાંતે ફોડવા દાણો ન હોય અંગમાં સારું વસ્ત્ર ન હોય એ ગરીબાઈ આટો લઈ ગઈ હોય
ઘરના સાના ખોળે આહુડા પાડતો હોય મારા બા ભદ્રામને દેવી તારી સિવાય કોણ આહુડા લુક પણ બેટા મારી વસ્તીનું હોશિયારું આહુડું પડે અને જો મારી હાથની હથેળીની મારી બા નો ઝીલું ને આપણે જાયલું બાવડું જેથી રેઠું મેલું અને મારા થાપાની માલિપા જેથી ખોટ પડવા દઉં ને એની મને મી આણી જાઈશ મુની દેવીને મને મગનની દેવીને મને ખોટ લાગી જાય ઓ હમણે એ દુઃખ વગરની દેવીનો સાંભળે કસોટી વગરનો ધર્મ નથી સાંભળતો પણ જેની જેની માથે દુખડા પડ્યા છે જેની જેની માથે વેરાઈ પડી છે સમય આવે પાયું યાદ આવે સમય આવે ત્યારે અગુ યાદ આવે મનના સમય આવે ને હીરા મામા ભાઈઓ યાદ આવે સમય આવે ત્યારે હગુ યાદ આવે ધર્મ છે ને માયાથી ન મળે રૂપિયાથી મળે ને ધન દોલતથી ન મળે ધર્મ જોતું હોય હાડ માગરી બાઈ જોઈ હાડ માગરી બાઈ જોઈ મને ના કરી હકીકતમાં મોરબીમાં જેટલા માંડવા આવી છે બધા વાયકમાં હોય છે પણ જેને આવડા અમારા અસુવામાં ભલામણા દેવી હારું થઈ મારે હસુડા ને મારે રાજીયાને માયા જોતી નથી મારે ધન જોતા નથી મારી ગરીબની દેવી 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 સાંભળે માયા જાતી હોય તો ભલે જાય ધન જાતા હોય તો ભલે જાય ભાઈઓ જાતા હોય તો ભલે જાય પણ મારા હસુડાના ગરમ ભાગ લખતા જો મારી લીલવા ડુંગરની દેવી આવી હોય ને અરે મારો દુબળ ભાગલો મેલી મારેથી વેગરી જાતી નહીં મારી દેવી દેવી
ગલીએ એ માંગી માંગી પોતાના ભત્રીજા છે પણ દીકરાથી વિશેષ રાખે છે. મારે માયા આસોડાને હે મારું ધકાનું ધરામ મારી ધકાવારી મારી મેહરડી કહેવાય હો મારો મોરબીનો રાજા મારી મેહરડી. પણ બેટા જગતની માલિકા જો આવી ગરીબાઈ રાખો અને કદાચ જો જગતની માલિકા કદાચ હારીની બાજી હોય જો જીતાડું નહીં ને એ કદી મને ધકાનું ધરામ મને મેહરડીને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો. મારો ભાંગલનો ભેરું તારી સિવાય કોણ બની જાય. પણ બેટા એ જગતની માલિકા મારી ધકાવાળી મેરડીનો વિશ્વાસ હોય અને કદાચ જો તમારા હજારો દુશ્મને ઘેરી લીધા હોય અને જો હજારો દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને એ કદી મને ધકાવાળી મને મેરડીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય. બારીએ અત્યારે મોરબી છે જેથી ભેલડી નગર અને રાજની માલિકા મલકા કુજના કારણ અને વઢવાણથી વાંજા આવો ભાઈ ખરેખર ભાઈજી કોઈ એમ કહેતું હોય કે ધર્મ નથી કારણ કે આપણા વડવા હતા ને અને વડવા જે દેવી જે પૂજતા ને આપણા વડવા પાસે દેવી કામ કરતી અત્યારે કરતી નથી એનું કારણ તમને કહું છું. જેથી આપણા વડવા પાસે ગરીબાઈ હતી અને ગારાના ગોખલા હતા ને કાચા હતા દેવીના બજડા જેથી કાસા હતા પણ ભુવાનો વિશ્વાસ હતો ને પાકો હતો અને અત્યારે મોઢ પાકા થઈ ગયા છે ભુવાના વિશ્વા કાચા છે. ગઢવાડથી વાજા મલકા ગુજના કારણ આવ્યા એક કેડું મારા બાપ લખડિયા ને જાય એક કેડું પરાઈની મારી પર મારા બાપ જેઠિયા ને જાય અને એક કેડું પરાઈની જગ્યા માથે મારા બાપ ધેરિયા ને જાય હો. આ કેડુની મારે યા રજવાડી અને વરાણિયા આ ત્રણે ત્રણ દેવીઓ છે ને એ જીવન સનાતન છે. કારણ જેથી ત્રણે કઈ ડોહા માથે જેથી દુઃખ પડ્યા છે જેથી વેરા પડી છે ઓહો જેથી સમય કેવો હોય છે નિત્યા ધરતી ઉપર યામ જગતમાં કોઈ નહીં મરી સિવાય કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં બના આ જગત ભલે મુક્તિ હાલી નીકળું અમારા
ખાલી પોલીસ થાણાની માલિક પરથી ફોન આવે ને અને ભાઈ આપણે પગની ધાગું હોય ને ધરજવા મને અને તેથી તો રાજના તેડા અને કદાચ જો ખોટું થઈ જાય જીવતા નખ હોય ને હાથની માલિક પર નખની માલિક પર ખીલ્યું મારે કેવો સમય અને એવા સમય તેને ડોહલિયાને બોલાયા હો ક્યાં કઈ તમારી દેવી હોય તો દેખાડો અને તેથી મારી ઝડપડ નાગરી બોલી હો કે બેટા એ વઢવાણથી વાજા મલકા કુદના કારણે આયા છે કરડિયાની માલિક પર કાળોકડા લઈને આવ્યા પણ જો ધોરા પાડવડા કરી નો ઉડાડું ને એ તો મને ટીમા વાળી મને પરાડિયાની આજ મને દેવીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય મનમાં એક જ ધ્યેય હતો કે કદાચ મરી જાવ પડે તો મારી દેવી માથે કુરબાન છે પણ મારી દાદીનું નામ તો નહીં જ મેલું મરી જાવ પણ મારી દેવીને તો નો મેલું અને તેથી મારા બાપ જેઠિયાની દેવી મારા બાપ લખડિયાની દેવી મારા બાપ ભેડિયાની દેવી મારી ટીમા વાળી બોલી મારી નાચ કદાચ મારી વસ્તી માથે કોઈ પૂરી આંખ કરે અને બેટા જો હગડે જો હવા વેતની નાગડી બની જો હિસાબ લેવા નો જાવ ને તો તમને કરડિયાની કાળી નાગડીને ખોટ લાગે હો નાગડીને ખોટ લાગે હો સમય મારો બાપ લખડિયો મારો બાપ શેઠિયો અને મારો બાપ ભેરિયો મને ની માલિકા ઓરતો કરી લીધો મારી દેવી કબૂતે મારવા ઊભી થઈ ને તેથી મારી પરાઈ મારી મેલડી અને મારી કીબા વારી આવીને ઊભી રહ્યો મારા લખડિયા મારા ભેરિયા મારા જેઠિયા કદાચ જો મારો ભરોસો છે ને બેટા અને જો કબૂતે કદાચ જો મરવા દઉં અને જો ઘટના આંગણે આવીને બેહું ને એ તું મને તારા જેઠિયાની દેવીને મને ખોટ લાગી જાય તારી સિવાય જગતમાં કોઈનો આધાર નથી ભાઈઓ રૂઠી ગયા હજાર રૂઠી ગયા જગતે માયા મેકી દીધી મારા બાપ જેઠીની દેવી પડી એ રોતા રાખતી નહીં માયા નહીં ધન નહીં દોલત નથી માંગતા પણ વિશ્વાસી છે ઓલા કુવાના ઢોલરા હોય ને મારા બાપ જેઠીની દેવી જોઈ આંખમાંથી આવડા જાય છે જેટલો કૃપાએ માયા નથી માંગતો ધન નથી માંગતો દોલત નથી માંગતો પણ જોઈજે ભલે જગતી જિંદગી મને લૂંટાવતી મારા બાપ જેઠિયાની દેવી મારા બાપ જેઠિયાની દેવી મારા ભાઈ કો વિના બસલા और तो केदी થાય આફમાણી નો રીએ ધરતીમાં કોઈ ધણી નો રીએ વાલું જાયું કોઈ તમારું રીએ નહીં ને એ પોતાના હોય પારકા થઈ જાય જગતમાં કોઈ તમારી રાતની રાડ હાંભળે નહીં અને જેથી ભાઈઓ જાકારો દઈ દે હગા જાકારો દઈ દે કોઈ નો રીએ પણ બેટા કદાચ મને દાદા જેઠિયાની દેવીને મને દાદા ભેરિયાની દેવીને મને દાદા લખડિયાની દેવીને હાથ કરજો અને કદાચ મારી વસ્તી હાથ કરે અને જો 80 વર્ષની કદાચ જો ડોહલી બનીને હમી નો મળું ને એ કદી મને દાદા જેઠિયાની દેવીને કદાચ ભેરિયાની દેવીને દાદા લખડિયાની દેવીને ખોટ લાગી જાય ઓ લખડિયાની દેવીને ખોટ લાગી જાય ઓ
કાયા નહીં ધન નહીં રેવા આશરો નથી અને તેથી મારી ધકાવારી મારી ટીમાવારી મારા બાપ હેરિયન આગળ બોલી મારા સુડા વગર રૂપિયા જો કદાચ મોરબીની માલી પર જો મકાન નો લેવરાવું અને તારા પહુડાની જો જીવાયું મટી જાવ ને તો મને દાદા ભેરિયાની દેવીને મને ટીમાવારીને ખોટ છે દુનિયાની માલી પર ખાલા કરડિયાની આગની સૌ જગત મેલે જગત દગો કરી જાય પણ દુનિયાની માલી પર ટીમા વાળી કદાચ ભેરિયાની નાગણી જો કદાચ વેઠા મેલી દઉં ને એ તો મને ભેરિયાની દેવીને મને ટીમા વાળીને ખોટ લાગે ખોટ લાગે સિયાને
મારી ખોડિયાલના આશરાની માલી પર ધ્યાન અને માતાજી ભગવતી પાય હોશિયાર વાહુ પાડે જાય આજ મારી મારે વરા થયા પતાને માથે પાત પાપડે આવ્યા મારે ભીની દેડા વાળ મુખમાં નથી મારી લોના પણ એ માં પિયરવા તો મારે પીપળો ઉગી ગયો પણ મારું હાહરિયાની માલી પર વાલબાઈ વધારે સિવાય મારું કોઈ નહીં એ બા અને તેદી બાપ મારા 9 હતા ને એ તો મારી નિયાના ગયા પણ હવે તો 9 વરા થયા દુઃખ છે ને મારાથી સહન નથી થતું તેથી મારી ખોડિયાલ બોલી ક્યાં બાપ જેના ડોક્ટર ના પાડી દે જેના વૈદ્ય ના પાડી દે અને જેનું દુનિયામાં કોઈ ન હોય ને એનો ધણી જો કદાચ ખોડિયાલ મટી જાઉં તો મને નેજારી ખોડિયાલ ને મને ખોટ લાગી જાય બાપ જોઈએ એ મારી પાખેલા હોય પડવા દેતી ની પાખેલા હોય ને પડવા દીધી મારી જન જન પુવાની લીધું નિરમના એ મારી ને જારી મરવાન ખોડિયાલ કદાચ દુનિયાના પટની માળી પર લખેલા હોય ને એ તો દુનિયા વાંચી જાણે પણ કદાચ દુનિયાના પટની માળી પર મારી ખોડિયાલ પાસે કોરા લઈ આવજે ને એક દીજો કોરા વાંચીને જો મારા અર્જણીના મુખે ન બચાવતો તો મને નેજારી મને ખોડિયાલને કોઈ કેજા હો માતાજીનો મોજનો માંડવો છે ને કોઈ ના નથી આલીપા સ્ટેજ ઉપર કોઈ મહેરબાની કરીને ફૂલડા ઉડાડતા નહીં હો એલી પા ભુવા બાજુ ઉડાડો મોજ કરો નાગણી જન મનાવું મારી મેલડી જો મામા મારી અપાગ ઢોલીલા સવાગની દેવી મારી ને
કદાચ જગતની માલિકા મારી અર્જુન ભુવાની મેલડીનો ભરોસો હોય અને કદાચ તમારા હજારો દુશ્મનો હોય અને એક દી જો તમારા હજારો દુશ્મન આખરી માલિક પર ઝેર નો નાખી દઉં ને તો મને મેલડીને ખોટ લાગી જાય ઓ મામા રોતા લે સાલા કો તારો ભરોસો તારો આશરો અને દુનિયાના પટની માલિક પર કદાચ રોતા વણજો રોતા ને સાના નો રાખી દઉં તો મન મેલડી ને મને મામા આશા કરવા છોડવા તો જોવા નહીં મળે પણ અર્જુનિયાની ગરીબાઈ છે ને અને બટા જો જુગમાય કદાચ એની ગરીબાઈમાં જો ખોટ પડવા દઉં તો મન મેલડીને ખાધેલા કોટિયા ખોટ
તને ઓળખાયેલી તને વજાયેલી તને ઓળખવા વાળા તને મનાવવા વાળા તને ભજવા વાળા એ તો પણ બાપ કોઈ જાગતો મહાણીઓ હોય અને કદાચ દુનિયાની માલિપાર કદાચ 5200 ફૂટાવર જાગી જાય મને પંચની મેલડીને ટકોરો મારે અને જો 5200 ફૂટાવર કદાચ જો હુના નો કરી નાખો ને એ તો મને પંચની મેલડીને ખોટ છે હો